જય સ્વામિનારાયણ વિદ્યાર્થી મિત્રો, લાસ્ટમાં આપણે દાખલા નંબર 3 ની અંદર અચલ આધારની રીતે સામાન્ય સૂચકાંક કેવી રીતે શોધવો એનો દાખલો આપણે ગણ્યો અને શીખ્યા કે અચલ આધારનો સૂત્રનો ઉપયોગ કર્યો હતો. પછી જેટલી વસ્તુઓ હતી એ વસ્તુઓને સૂચકાંકનો સરવાળો કરી અને જેટલા જેમ કે 3 વસ્તુઓ તો 3 થી ડિવાઇડ કર્યું અને સામાન્ય સૂચકાંક શોધ્યો. આજે આપણે કે સ્વાધ્યાય 1.1 ના ત્રીજા દાખલામાં બીજી રીતે આપેલી છે કે અચલ આધારની રીતે તો શોધો, સાથે પારંપરિક આધારની રીતે પણ ત્રણેય વસ્તુનો સૂચક સામાન્ય સૂચકાંક શોધો. તો માહિતીની અંદર તમને આપેલું છે વર્ષ આપેલા છે અને વસ્તુઓ આપેલી છે ઘઉં, ચોખા ને ખાંડ, એના ભાવ આપેલા છે. એના આધારે તમને માહિતીમાં એવું લખેલું છે કે પારંપરિક આધારની રીતે સામાન્ય સૂચકાંક શોધો. તો મેં તમને શીખવાડી દીધું છે કે સામાન્ય સૂચકાંક શોધો એટલે નવું કાંઈ નથી. તમે જે જૂની રીત ભણ્યા છો પારંપરિક આધારની એનો જ ઉપયોગ કરવાનો છે, પરંતુ જેટલી વસ્તુ હોય એ દરેકનો સૂચકાંક શોધ્યા પછી 3 વસ્તુ હોય તો 3 વડે એનો સરવાળો કરીને ડિવાઇડ કરવાના, 4 વસ્તુ હોય તો 4 જેટલી વસ્તુ હોય એટલાથી ડિવાઇડ કરવાના. તો આજે આપણે પારંપરિક આધારની રીતે સૂચકાંક શોધવાનો છે. તો સૂચકાંકનું સૂત્ર છે પારંપરિક આધારની રીતનું ચાલુ વર્ષના ભાવ છેદમાં અગાઉના વર્ષના ભાવ. યાદ રાખજો, ભૂલી ના જતા. આગળ સૂત્ર મેં તમને યાદ રખાવેલું જ છે, ગણાવેલો દાખલો છે. ચાલુ વર્ષના ભાવ એનું અગાઉનું વર્ષ, ચાલુ વર્ષના અગાઉના વર્ષના ભાવ ગુણ્યા 100. માહિતીની અંદર 2011 થી શરૂ કરીએ તો એનું અગાઉનું વર્ષ એટલે 2010. તમને મેં શીખવાડેલું છે જે વર્ષની અંદરનું અગાઉનું વર્ષ આપેલું ન હોય તો એનો સૂચકાંક શું હોય? હંમેશા 100. આમાં કોઈ ગણતરી કરવાની હોય નહીં. આ ત્રણ વસ્તુ માટે ઘઉં, ચોખા અને ખાંડ એમાં 2011 નું અગાઉનું વર્ષ આપેલું નથી, એટલે પારંપરિક આધારની રીતમાં એનો સૂચકાંક હંમેશા કેટલો આવે? 100. હવે 2012 માં ચાલુ વર્ષના ભાવ 18.5, એના અગાઉના વર્ષના ભાવ એટલે 18. ઘઉંની જ વાત કરવાની, ચોખામાં કે ખાંડમાં નથી જવાનું, ઘઉંમાં જ જોવાનું. ચાલુ વર્ષના ભાવ 18.5, એના અગાઉના વર્ષના ભાવ એટલે 18 ગુણ્યા 100. એટલે જવાબ કેટલો થાય? 18.5 ભાગ્યા 18 ગુણ્યા 100. વર્ષ 2012 ની ગણતરી કરીએ તો 102.78. પછી વર્ષ 2013 આપણે ખાલી ઘઉંનું જ પહેલા જોવાનું છે. વર્ષ 2013 માં ઘઉંનો ભાવ 18.9, એનું અગાઉનું વર્ષ એટલે તમારા માટે થાય 2012. અગાઉનું વર્ષ 2013 નું છે કયું થાય? 2012. એનો ભાવ કેટલો છે? તો કે 18.5 ગુણ્યા 100. 18.9 ભાગ્યા 18.5 ગુણ્યા 100 એટલે જવાબ આવે 102.62. એવી રીતે વર્ષ 2013 ના ચાલુ વર્ષના ભાવ 19 છે તો એના અગાઉના વર્ષના ભાવ એટલે 2013 ના ભાવ કેટલા છે? 18.9 ગુણ્યા 100. 19 ભાગ્યા 18.9 ગુણ્યા 100 એટલે જવાબ આવે 100.53. એવી રીતે 2015 ચાલુ વર્ષના ભાવ 19.5, અગાઉના વર્ષના ભાવ એટલે 2014 ના ભાવ કેટલા? 19 ગુણ્યા 100. જવાબ કેટલો આવશે? 19.5 ભાગ્યા 19 ગુણ્યા 100 એટલે 102.63. આ થઈ ગયું ઘઉંનો સૂચકાંક દરેક વર્ષ માટે અગાઉના વર્ષના ભાવ કેવી રીતે છેદમાં લેવાય એ તમને ઓલરેડી આગળ 2 લેક્ચરમાં આપ્યું છે અને આ ફરીથી. પછી ચોખામાં પહેલા વર્ષ 2012 નું અગાઉનું વર્ષ આપણી પાસે એનો ભાવ ન હોય એટલે મેં તમને કીધું 100 લેવા. 2012 માં ચાલુ વર્ષના ભાવ 36, અગાઉના વર્ષના ભાવ એટલે 30 ગુણ્યા 100. 36 ભાગ્યા 30. 2012 ની વાત કરું છું ચોખામાં, અગાઉનું વર્ષ એટલે 2011 એટલે જવાબ કેટલો આવશે? 36 ભાગ્યા 30 ગુણ્યા 100 એટલે જવાબ આવે 120.
પછી 2013 ચાલુ વર્ષના ભાવ 38, અગાઉના વર્ષના ભાવ એટલે કેટલા આવે 36 ગુણ્યા 100. 38 અગાઉના વર્ષના ભાવ 36 ગુણ્યા 100 એટલે 105.56. પછી એના પછી 2014 ચાલુ વર્ષના ભાવ 38, અગાઉના વર્ષના ભાવ પણ 38 છે ગુણ્યા 100 એટલે જવાબ આવ્યો 100. 2023 રીતે 15 ચાલુ વર્ષના ભાવ 39, અગાઉના વર્ષના ભાવ એટલે 38 આપેલા છે ગુણ્યા 100 એટલે જવાબ આવે 39 ભાગ્યા 38 એટલે 102.63. પછી ખાંડ 2011 માં આપણે 100 જોઈ. 2012 ચાલુ વર્ષના ભાવ 31, અગાઉના વર્ષના ભાવ એટલે 2011 ના ભાવ 30 ગુણ્યા 100. 31 ભાગ્યા 30 ગુણ્યા 100 એટલે 103.33. 2013 ચાલુ વર્ષના ભાવ 32, અગાઉના વર્ષના ભાવ એટલે 31 ગુણ્યા 100. 32 ભાગ્યા 31 ગુણ્યા 100 એટલે જવાબ આવે 103.23. પછી 2014 ચાલુ વર્ષના ભાવ 34, અગાઉના વર્ષના ભાવ એટલે 2013 ના ભાવ કેટલા 32 ગુણ્યા 100. 34 ભાગ્યા 32 ગુણ્યા 6 એટલે જવાબ આવશે 106.25. અને છેલ્લું વર્ષ 2015 ચાલુ વર્ષના ભાવ 36, અગાઉના વર્ષનો ભાવ એટલે 34 ગુણ્યા 100. 36 ભાગ્યા 34 ગુણ્યા 100 એટલે કેટલા આવશે જવાબ 105.88. સોરી. તો પારંપરિક આધારની રીતે અગાઉના વર્ષના ભાવ લેવાના. જૂની જે આપણી રીત છે સામાન્ય સૂચકાંક શોધવા માટે આ દરેક વસ્તુઓના સૂચકાંકનો સરવાળો. તો પહેલા તો 100 એટલે 300 ભાગ્યા 3 તમને ખબર જ છે કુલ સરવાળો છેદમાં વસ્તુઓની સંખ્યા. તો જવાબ કેટલો આવે 100. બીજામાં 102.78 120 અને 103.33 એટલે સરવાળો થાય 326.11. સામાન્ય સૂચકાંક એટલે 326.11 ભાગ્યા 3. 326.11 ભાગ્યા 3 એટલે 108.7. એવી જ રીતે વર્ષ 2013 માં 102.62 105.56 અને 103.23 ત્રણે ત્રણ વસ્તુનો સરવાળો. તો જવાબ આવે 311.41. આ ત્રણેયનો સરવાળો આવ્યો એને 3 થી ડિવાઈડ કરો. 311.41 ભાગ્યા 3. 311.41 ભાગ્યા 3 કરો એટલે કેટલો જવાબ આવે 103.65. એ રીતે વર્ષ 2014 નો સરવાળો 100.53 + 100 + 106.25. આનો સરવાળો કરીએ તો 306.78 થશે. કેટલો થશે 306.78. સામાન્ય સૂચકાંક શોધવા માટે 306.78 ભાગ્યા 3 એટલે 306.78 ભાગ્યા 3 કરો તો સરવાળો કેટલો આવે? હવે કરતા કેટલો જવાબ આવે 102.26. અને છેલ્લું 102.63 + 102.63 + 105.88 ત્રણેયનો સરવાળો કરવા 311.14. ત્રણેયનો સરવાળો કેટલો આવ્યો 311.14. એને 3 વડે ડિવાઈડ કરી દેવાનું. 311.14 ભાગ્યા 3 એટલે સામાન્ય સૂચકાંક મળે 103.71. તો તમે પહેલા લેક્ચરમાં જે રીતે જોયું અચલ આધારની રીત, આમાં કોઈ ફરક નથી, ખાલી રીત બદલી ગઈ. પારંપરિક આધારની રીત તો એ તમને સૂત્ર આવડવું છે. પારંપરિક આધારની રીત એ પારંપરિક આધારની રીતે જ તમે સામાન્ય સૂચકાંક શોધો. પારંપરિક આધારની રીતનું સૂત્ર ફરી એક વખત કહી દો. ચાલુ વર્ષના ભાવ છેદમાં અગાઉના વર્ષના ભાવ ગુણ્યા 100. જ્યારે અચલ આધારનું સૂત્ર હતું ખાલી આટલો જ ફરક હતો. અહીંયા આધાર વર્ષના ભાવ એ
ફિક્સ હતું, આમાં દરેક વર્ષે બદલાતો જાય. જેમ તમને મેં પહેલા લેક્ચરની અંદર આ રીત શીખવાડેલી હતી. તો સામાન્ય સૂચકાંકનો પૂરેપૂરો તમને બધાને ખ્યાલ આવી ગયો હશે.